હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને? ગુડ મોર્નિંગ પહેલા તો બધાને. કેમ કે સવારના પૂરમાં પાછા આપણે આજ રનિંગ કરવા નીકળ્યા. પહેલા તો સ્વાગત છે બધાનું મારા નવા મિની બ્લોગનું. કેમ કે આમાં શું છે, આપણે ક્લાસ લેવાનું વિચારીએ છીએ. તો કાયમ માટે આપણે મતલબમાં રનિંગ કરવા જવાની છે સવારના પૂરમાં. બરોબર, કેટલા દિવસનો ટાસ્ક લેવો તો વિડીયોમાં એન્ડ સુધી બનાવતો હું તમને કહું છેલ્લે કેમ કે અત્યારના પોરમાં પહેલા તો મૂડ જ નથી. બરોબર, કેમ કે એકલો નીકળી ગયો છું. કોઈ નહીં, હું એકલો જ છું. મતલબ ને હાલો થોડીક કસરત કરી લઈએ, રનિંગ કરી લઈએ, પછી આગળ જલા. મૂડની વાત કરીએ ને તો મૂડ એમ નથી કે જો એકલો છે સવારના પોરમાં, અને એમાંય પાછું છે ને રનિંગ કરતા તો બહુ આગા પૂગી ગયા આપણે. આગળ રોડ મેન હાઈવે પર રનિંગ કરવા ગયા હતા. ઓલી સાઈડ જો પુલ દેખાય ને, પુલ પર જવાનું છે. પણ હજી છે કે 2 દિવસ થયા ને પછી થોડી ઓછી રનિંગ રાખી છે, પછી વધારવાની છે. હવે વિડીયોમાં કન્ટિન્યુ કરીને આપણે છે ને થોડીક એવી કસરત કરી લઈએ. ટાસ્કની વાત કરતો હતો ને તમને. ટાસ્કની વાત એમ છે જાણે કે આપણે છે ને કાયમ માટે ડેઈલી મિની બ્લોગ બનાવવાનો છે. અને બીજું વાત એમ કે સવારના પોરમાં વહેલા ઉઠવાનું ટાસ્ક છે. એ કાયમ માટે આપણે કેટલાક દિવસ રનિંગ કરવા જઈએ છીએ. હવે તો કાયમ જોઈએ આપણે એટલું વહેલું ઉઠવાનું હતું તો 5 વાગે ઉઠીને રનિંગ કરવા આવવાનું જ. બરાબર, તો હાલો પહેલા થોડીક એવી કસરત કરી લઈએ. બીજી વાત કે આવા રસ્તા ઉપર સવારના પોરમાં આવવાની બહુ મજા આવે યાર, કઈ ઘટે નહીં એવું. અને બીજી વાત જે મિત્રો છે ને, આપણે કાલે મતલબ રનિંગ કરવા આવ્યા હતા, પગું એટલા દુખો કે તેની વાત કરો મને. એટલે સવારના પોરમાં વહેલા ઉઠવું ને બહુ મંજૂર મેં ઉઠાય તો એ કારણે આપણે મતલબ પૂછ્યું કે રસ્તે ખરા. પછી થોડીક એવી રનિંગ કરી લીધી. રનિંગ બનિંગ કરી પછી આવે છે ને આપણે ચોપાટીએ પૂગી ગયા. જો ચોપાટીનો નજારો વધારે દેખાતું નહીં કેમ કે કેમેરાનું રિઝલ્ટ થોડુંક ખરાબ છે ને, એટલા માટે. ચાલો થોડીક એવી કસરત કરી લઈએ પહેલાં. બધું વર્કઆઉટ આપણે એને પૂરું કરી નાખ્યું છે મિત્રોને. હવે આપણે જે રૂમ તરફ જાય છે. બરાબર, જો સવાર થઈ ગયા છે, 4:30 સાડા 6 વાગી ગયા લાગે છે. તો હવે રૂમ તરફ આપણે નીકળીએ ધીમે ધીમે. અને વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે જો મિની બ્લોગ હતો, અત્યારે આપણે મિની બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ, હર હર મહાદેવ.